भारत पेरेंटल्स लिमिटेड कंपनी के सहयोग से वडोदरा जिला कलेक्टर तथा वडोदरा म्युनिसिपल कमिश्नर को सैनिटाइजर और थर्मल गन का अनुदान किया गया। कोरोना की महामारी को रोकने और ज्यादा फैलने से रोकने के बचाव रूपी कार्य के तहत भारत पेरेंटल्स लिमिटेड कंपनी के सहयोग से आज वडोदरा प्रशासन को सैनिटाइजर और थर्मल गन का अनुदान किया गया, जिसमें आज सांसद रंजनबेन भट्ट की विशेष मौजूदगी में कलेक्टर शालिनी अग्रवाल को सैनिटाइजर मशीन, थर्मल गन तथा दवाइयों के जत्थे का वितरण करते हुए अनुदान किया गया था। જો ટચ ફ્રી ડિસ્પેન્સર છે એ આપવામાં આવ્યા છે, એમના સિવાય થર્મલ ગન આપવામાં આવી છે, પીપી કિટ આપવામાં આવ્યા છે, એવી વિવિધ વસ્તુઓ ફાર્માસ્યુટિકલ એસોસિએશન તરફથી આપવામાં આવી છે। વિશેષ વાત એ છે કે એ જે ફાર્માસ્યુટિકલ એસોસિએશન છે આમાં મોટાભાગના જો એમએસએમઈઝ છે, એમએસએમઈઝ ફાર્માસ્યુટિકલ એસોસિએશન તરફથી આ વસ્તુઓ આપવામાં આવી છે। વડોદરામાં એમએસએમઈ યુનિટ્સ ખૂબ સારી રીતે કામ કરી રહી છે અને લોકડાઉનના દરમિયાન પણ ફાર્માસ્યુટિકલ્સની જો ઇન્ડસ્ટ્રીઝ હતી એ કાર્યરત હતી અને એમના કારણે ગુજરાતમાં જ નહીં, દેશમાં જ નહીં, બલ્કિ અપિતુ સમગ્ર વિશ્વમાં ફાર્માસ્યુટિકલ્સ, મેડિસિન્સ એમનું મોટા પાયા ઉપર એક્સપોર્ટ થયું હતું, સપ્લાય થયું હતું અને કોવિડ-19માં ખાસ કરીને ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ વડોદરા ડિસ્ટ્રિક્ટમાં ખૂબ સારું કામ કરી રહ્યા છે। એમને હું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને એમના સિવાય પણ ફાર્માસ્યુટિકલ્સ એસોસિએશન તરફથી વિવિધ પ્રજાકીય અને કામગીરી કરવામાં આવી છે તે બદલ એમને હું હાર્દિક અભિનંદન આપું છું। કરીશું જ્યાં જ્યાં પણ જરૂરત પડશે ત્યાં ત્યાં એ તમારું વિતરણ કરવામાં આવશે। ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તરફ આજે કલેક્ટર મેડમને એમએસએમઈ આખી ફાર્મસીને જે છે એમના તરફથી વન એટલે લોકડાઉનની શરૂઆત થઈ 23 તારીખથી, માર્ચ 23 ત્યારથી લઈને અત્યાર સુધી લગભગ 2.25 કરોડની વસ્તુ અને કેશ એટલે પીએમ ફંડ અને સીએમ ફંડ આ એમના તરફથી સેવા આપવામાં આવી છે। આજે કલેક્ટર મેડમને થર્મલ ગન 14 સાથે સાથે સેનિટાઈઝર અને સ્ટેન્ડ આટલું આપવામાં આવ્યું છે। અત્યાર સુધી પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે અહીંયા આવીને સેવા કરી છે। હું આજે ફાર્મસી ઇન્ડસ્ટ્રીને એસોસિએશનને ખૂબ અભિનંદન આપું છું। तो वही एक और सरकार द्वारा आत्मनिर्भर बनने की बांग पुकारी जा रही है, लेकिन थर्मल गन और सैनिटाइज मशीन पर ही चाइना बनावट होने का लिखा गया है, जिस बारे में कंपनी के अधिकारी को पूछने पर अधिकारी ने बताया था कि भारत के पास फिलहाल ये मशीन बनावट के लिए कोई भी टेक्नोलॉजी नहीं है। आने वाले 5 साल तक भारत को इसी प्रकार से चाइना प्रोडक्ट का इस्तेमाल करना पड़ेगा। 5 साल के बाद भारत खुद अपने रूप से निश्चित रूप से अपने प्रोडक्ट का इस्तेमाल कर सकेगा, वैसा अधिकारी ने बताया था। લોકોનો એવો આક્રોશ બી છે કે ભાઈ ચાઇનાની વસ્તુ અને ચીનનો જે વિરોધ છે, પણ તમે જે પ્રોડક્ટ આપી રહ્યા છો એ એના પર જ ચાઇના મેડ ઇન ચાઇના લખેલું, તો તમારી કંપની આ વિરોધ નહીં કરી દે? અત્યારે તો જો સેલ્ફ સફિશિયન્ટ થવા માટે જે સરકારે પગલાં લીધા છે એમાં ફાર્મામાં તો ખાસ કરીને અમારા બધા રો મટીરિયલો ચાઇનાથી પહેલાં આવતા હતા, પણ થોડા વખતમાં સરકારે જે રીતના એની નીતિઓ બનાવી છે એમાં એટલો બધા એ લોકો સપોર્ટ કરવાના છે કે જે આપણે આત્મનિર્ભર થવા માટેની જે કંઈ જરૂરિયાતો હોય એ ડેફિનેટલી મેઇનલી તો એપીઆઈ અને જે ટી સ્ટાર્ટિંગ મટીરિયલ છે એ જે બધા ચાઇનાથી અત્યારે ઇમ્પોર્ટ થાય છે, કારણ કે એકદમ રાતોરાત આ બધી વસ્તુ બંધ થવાની નથી, તો બંધ કરી દઈએ તો અહીંયા આગળ આપણને એની શોર્ટેજ પડે, એટલે શરૂઆતમાં હમણાં થોડા વખત ચાલશે, પણ વિધિન 3 થી 4 યર અથવા 3 થી 5 યર આ બધામાં આપણે સેલ્ફ સફિશિયન્ટ થઈ જઈશું અને ત્યાર પછી તમને જોવા મળશે કે ઇન્ડિયા કેટલો બધો મહત્ત્વનો ફાળો પોતાની જાતે બનાવીને દેશમાં બધી દવાઓ અથવા તો જે આપણે એક્સપોર્ટ કરીશું દવાઓ એમાં પણ ઇન્ડિયાના જ રો મટીરિયલ પહેલેથી શરૂ કરીને બનાવીને આપણે ત્યાં સપ્લાય કરીએ। એના માટે કેટલો સમય લાગશે તમારા અંદર પણ? 5 વર્ષ હવે 3 થી 5 વર્ષ મેં કહ્યા છે એ એપીઆઈમાં થશે ને, જે કી સ્ટાર્ટિંગ મટીરિયલમાં છે એ બાદ 5 થી 7 વર્ષ થાય, કારણ કે એ પ્રોજેક્ટ બહુ મોટા હોય અને એને બનાવવા માટે ટેકનોલોજી અને એને એના પ્લાન્ટ બનાવવા માટે જે બધી વ્યવસ્થાઓ જોઈએ એમાં એ ટાઈમ કન્ઝ્યુમિંગ છે, પણ ડેફિનેટલી આપણે એ તરફ જઈ રહ્યા છે અને તમને થોડા જ વખતમાં વર્ષોમાં લાગશે કે ભાઈ આપણે ચાઇના પર ઘણી બધી વસ્તુ ડિપેન્ડન્સી જતી રહેશે, તો એટલો સમય રાહ જોવી પડશે ઇન્ડિયાને।
એક જ સમય તો જોઈ જ પડે. તો ઇન્ડિયામાં એવી કોઈ કંપની નહીં કે જે આ બનાવી શકે, પણ એની કેપેસિટી જોઈએ, એની ટેકનોલોજી જોઈએ, એ ચાઇનાના જેટલી સારી અને એટલા મોટા પ્રમાણમાં આપણે બનાવી શકીએ. જે રીતે આપણી વસ્તી 130 કરોડની છે, એમાં જે આપણે જે સપ્લાય કરવાની જરૂર પડે, એ સપ્લાય કરવા માટે જે રીતની તૈયારીઓ કરવી પડે એટલી તો થાય જ. તો તમારા હિસાબે ચાઇના આગળ છે અને ઇન્ડિયા પાછળ છે એવું કહી શકાય? ખાલી એપીઆઈ તમે ફોર્મ્યુલેશન વાઇઝ જોશો તો આજે ઇન્ડિયા ઘણું આગળ છે. એ રો મટીરિયલમાંથી જે દવાઓ બને છે અને જે એક્સપોર્ટ કરી રહ્યા છે આપણે, ઇન્કલુડિંગ અમેરિકાને, ઘણા મોટા ડેવલપ કન્ટ્રીમાં જે આપણી જે દવાઓ જઈ રહી છે એમાં ઇન્ડિયા ખરેખર આગળ છે અને વર્લ્ડમાં આપણો 3rd નંબર વોલ્યુમ વાઇઝ છે સપ્લાય કરવામાં એક્સપોર્ટની અંદર. આપનું નામ ને ડેઝિગ્નેશન? મારું નામ દુષ્યંત પટેલ છે અને હું ચેરમેન એસ્ટ્રા સ્ટડી ટેક પ્રાઇવેટ લિમિટેડનો છું.